મમ્મીઝ કિચન ક્રાફ્ટમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું મેથીના મુઠિયા, જે હર કોઈને ભાવતો ગુજરાતી સ્ટેપલ ફૂડ, જે સવારે બનાવીએ અને સાંજે પણ ખાઈએ, સાંજે બનાવીએ તો સવારે ચામાં પણ ખાઈએ અને જમવામાં પણ ખાઈએ। અને આ છે આપણું મનભાવતી આઈટમ, જે દરેક ગુજરાતીને ભાવે। દરેક ગુજરાતીના ઘરમાં આ બને જ, લગભગ અઠવાડિયામાં એકવાર દૂધીના કે મેથીના મુઠિયા તો બનતા જ હોય છે। આજે હું આની જ રેસીપી તમને શેર કરું છું, પણ આજે હું બતાવી રહી છું ખીચડી સાથે બનાવેલા મુઠિયા, ખીચડીના બનાવેલા મુઠિયા, જે જનરલી આપણે મેથીના કે દૂધીના તો સાંભળ્યા હોય, પણ ખીચડીના પણ મુઠિયા બને એ સરપ્રાઇઝિંગ છે ને। પણ જોઈ લો આજે ખીચડી અને મેથી સાથેના કઈ રીતે બને। મેથી તો શિયાળામાં ખૂબ જ મળતી હોય છે, આમ તો આખું વર્ષ મળે છે, પણ શિયાળામાં બહુ સરસ મળતી હોય છે। ત્યારે આપણે જો સવારની વધેલી ખીચડી પડી હોય, ખીચડી કઢી બનાવી હોય અને ખીચડી પડી હોય તો આપણે સાંજે એને આ રીતે મુઠિયામાં યુઝ કરીએ તો એ મુઠિયા કેવા બને। એ મુઠિયા એટલા બધા પોચા બને કે તમે આરામથી કશું પણ સાથે ચટણી કે મરચાં વગર પણ તમે ખાઈ શકો। આજે આપણે એ જ મુઠિયા બનાવીએ અને એની રેસીપી શેર કરું છું। સૌપ્રથમ આપણે ખીચડી 1 વાટકા જેટલી છે, જે આપણે પરતમાં કાઢી લીધી છે। એની સાથે 1 વાટકી જેટલો બેસન લીધું છે અને એની સાથે 1 વાટકી જેટલો રવો પણ લીધો છે, જે મેં ચમચાથી કાઢ્યો છે। સાથે સાથે આપણે એનામાં નાખવાનો જે ગ્રીન મસાલો છે એ તૈયાર કરી દઈએ। સૌ પહેલાં આપણે લીલા મરચાં, આદું અને 4-5 કળી લસણની બધું અને મીઠો લીમડો સાથે ભેગું કરી મિક્સીમાં ક્રશ કરી લઈએ। મિક્સીમાં ક્રશ કરી અને એનો ઝીણો જે પેસ્ટ બની છે એને આપણે આની અંદર નાખી દઈએ। 2 થી 3 ચમચી જેટલું એ બન્યું છે, જે આના માટે પૂરતું છે, મુઠિયા માટે પૂરતું છે। ત્યાર પછી એમાં નાખવાનું લાલ મરચું, હળદર અને ધાણા જીરું અને મીઠું, આ પણ આપણે સાથે જ નાખી દઈશું। મેં લગભગ 2 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું અને ½ ચમચી હળદર લીધી છે। સાથે 2 ચમચી જેટલું મેં દહીં પણ લીધું છે, જે ખાટું નથી, નોર્મલ છે। હવે આપણે જે મેથી સમારીને ધોઈ અને નીતારીને રાખી છે એ મેથી આપણે આના સાથે ભેળવીશું। સાથે અંદર થોડું તેલ પણ નાખીશું, જેથી અંદર થોડી સ્મૂથનેસ બની રહે, જેનાથી મુઠિયા પોચા પણ થાય। પણ આની અંદર એટલું યાદ રાખવાનું છે કે આપણે ખીચડી લીધી છે, જે પોતે જ એકદમ સોફ્ટ છે, એટલે આપણે આમાં કોઈ ખાવાનું સોડા કે ઈનો કશું જ નાખવાનું નથી। એના વગર પણ આ મુઠિયા એટલા જ પોચા થશે। એટલે હવે આપણે એને બરાબર ભેળવી અને એનો લોટ બાંધીશું, એને મિક્સ કરીશું। યાદ રહે કે આનું ખીરું, આ જે લોટ બાંધીએ છીએ એકદમ સોફ્ટ હોવું જોઈએ, જેથી મુઠિયા પોચા જ બનશે। મેથી, લોટ અને ખીચડી ત્રણેય સપ્રમાણમાં છે, એટલે આપણો લોટ એકદમ પોચો જ રહેશે। હવે બીજી સાઈડ આપણે સ્ટીમરને પણ ગેસ પર ચડાવી દઈએ, એમાં થોડું પાણી ભરીને, અને કાણાવાળી જે જાળી છે, થાળી છે, એના ઉપર આપણે તેલ લગાવી લઈએ। તેલ લગાવ્યા પછી આજે આપણે મુઠિયાનું મિક્સ તૈયાર કર્યું છે એ ફટાફટ ગોઠવતા જઈએ। મુઠિયા બનવામાં 15 થી 20 મિનિટ લાગશે। એ દરમિયાન આપણે બીજું જે કામ છે, જે આની સાથે ચટણી બનાવવી હોય કે મરચાંનો સંભારો બનાવવો હોય, એ આપણે બનાવી લઈએ। આજે આપણે મરચાંનો સંભારો બનાવીશું। જે આવા પોચા ને મોટા જે મરચાં આવે છે એ મેં સંભારા માટે લીધા છે, અને આ મોળા હોય છે, એટલે આ રીતે આની સાથે ખાવામાં બહુ મજા આવે છે। મરચાં સમારી જાય પછી આપણે તેલનો વઘાર મૂકીશું અને મરચાંને જેમ આપણે કોઈ શાક વઘારીએ કે સંભારો વઘારીએ એ રીતે વઘારવાના છે। પણ આપણા મરચાં ખાટા મીઠા મરચાં બનશે, તે આગળ આપણે જોઈએ। વઘારમાં આપણે રાઈ, જીરું ને હિંગ નાખીશું। વઘાર થઈ જાય બરાબર એટલે એની અંદર આપણે આપણા સમારેલા જે મરચાં છે એ વઘારીશું।
વઘાર્યા બાદ આપણે એના અંદર મીઠું નાખીને થોડી વાર ઢાંકી દઈશું, કારણ કે આ મરચાં થોડા જાડી છાલના હોય છે એટલે થોડા ચડી જાય તો સારા લાગે છે. થોડી વાર પછી મરચાં આપણે ચેક કરી લઈશું. લગભગ મરચાં હાફ કૂક જેવા થઈ ગયા છે, વધારે એને ગળાવવાના નથી. હવે એની અંદર આપણે બરાબર મસાલો કરી લઈશું. લાલ મરચું, હળદર, ધાણા જીરું, આમચૂર મસાલો અને ખાંડ, આટલી વસ્તુ આપણે અંદર નાખીશું. પછી થોડી વાર સતળાવા દઈશું એટલે આપણો મસાલો મરચાં મસાલા રેડી. હવે આપણા મરચાં તૈયાર છે. આપણે હવે મૂઠિયા ચેક કરીએ. આપણે મૂઠિયાને મૂક્યાને 15થી 20 મિનિટ થઈ ગયા છે, એટલે હવે લગભગ મૂઠિયા થઈ ગયા હશે. પણ આપણે એને ચપ્પુ લગાવીને ચેક કરી લઈએ. ચપ્પુમાં જો ના છૂટે તો મૂઠિયા રેડી છે. આપણા મૂઠિયા રેડી છે. હવે એને થોડા ઠંડા થવા દઈએ. મૂઠિયાને જો ગરમ ગરમ કાઢીએ ને તો તૂટી જાય, એટલે આપણે થોડું 5-10 મિનિટ વેઇટ કર્યા પછી આ રીતે કાઢી લેવા. કાઢીને છૂટા કરીને જોઈ લેવા એ બરાબર છે, છૂટા થાય છે. ત્યાર પછી એને એક એક મૂઠિયાને સમારી લેવા. તમે જોઈ શકો છો મૂઠિયા કેટલા પોચા થયા છે, જેની સાથે તમે કશું પણ ન લો, ના ચટણી હોય, ના અથાણું હોય કે ના મરચાં હોય, તો પણ તમે આરામથી એને ખાઈ શકો, એટલા પોચા થયા છે. તો હવે આ પ્રોપર ઠંડા થઈ જાય એટલે આપણે સમારીને વઘારી લઈએ. મૂઠિયા બધા સમારાઈ ગયા છે. હવે આપણે વઘાર મૂકીશું. વઘારમાં રાઈ, જીરું, હિંગ, તલ અને મીઠો લીમડો, આટલી વસ્તુ જરૂરી છે. પણ જો એમાંથી કોઈ એક બે વસ્તુ ના પણ હોય તો પણ મૂઠિયાના ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે, પણ આટલું હોય તો સારું લાગે છે. આપણે આમાં લાલ મરચાં પણ વઘારમાં નાખ્યા છે. હવે આપણે પ્રોપર એને ફૂલ ગેસ પર રાખી એને શેકીએ. તેલમાં બરાબર શેકાવા દઈએ. એના અંદર હવે ઉપરથી થોડું ખાંડ અને લીંબુ નાખીએ, એટલે મૂઠિયામાં ખાટો મીઠો જે ટેસ્ટ છે એ બહુ સરસ રીતે આવી જશે. બસ હવે આપણા મૂઠિયા રેડી છે. આપણે એને પ્લેટમાં સર્વ કરીએ. હવે આપણે મૂઠિયાને ચા સાથે, ચટણી સાથે કે મરચાં સાથે ખાઈ શકીએ છીએ. અને ક્યાંક બહાર જવું હોય, પિકનિક કરવી હોય તો આવી બધી વસ્તુ બનાવીને લઈ પણ જઈ શકાય છે. ક્યારેક જમવાનું બનાવવાનો બહુ ટાઈમ ન હોય તો આને પહેલેથી બનાવીને પણ રાખી શકાય છે. એટલે મૂઠિયા એક એવી વસ્તુ છે જે આપણી સહુલિયત પ્રમાણે ઘણી વખત આપણને બહુ જ મદદ કરે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. હેલ્થ અને ન્યુટ્રિશનથી ભરપૂર આ રેસીપી બને છે. આપણા આજના મૂઠિયામાં મગની દાળ, ચોખા, મેથીની ભાજી, બેસન અને રવો, દહીં, આટલી બધી વસ્તુઓનો ઉપયોગ થયો છે. એટલે આ ફૂલ ન્યુટ્રિશનથી ભરપૂર છે અને આપણે આને બેલેન્સ ડાયટ પણ કહી શકીએ. અને એક ટાઈમ જમવામાં સાંજે આપણે એને લઈ પણ શકીએ. મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. અને ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.